નમસ્કાર મિત્રો, એચડી ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે। મિત્રો, હવામાન વિભાગના સૌથી મોટા સમાચાર આવી રહ્યા છે તે પહેલા જો તમે અમારી ચેનલમાં સૌ પ્રથમ વખત આ વિડીયો જોઈ રહ્યા હો તો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં, તેમજ બાજુમાં આપેલા બેલ આઇકન દબાવવાનું પણ ભૂલશો નહીં। મિત્રો, અત્યાર સુધીનો સૌથી વધારેમાં વરસાદ પડી રહ્યો છે અને રાજ્યમાં 65.15% વરસાદ એટલે કે ચોમાસાની સિઝનનો સૌથી વધારે વરસાદ હાલ પડી રહ્યો છે। તો મિત્રો, જાણીએ ગુજરાતના કયા કયા વિસ્તારોમાં કેટલા ટકા વરસાદ નોંધાયો છે, સાથે સાથે આવનારા સમયમાં કેવો વરસાદ થઈ શકે છે। મિત્રો, રાજ્યના સિઝનનો સરેરાશ 65.15% જેટલો વરસાદ ગુજરાત રાજ્યમાં થઈ ચુક્યો છે અને હવામાન વિભાગની આગાહી પણ 21 તારીખ સુધી હજુ પણ ગુજરાત રાજ્યમાં ખૂબ સારો વરસાદ પડે તેવી હવામાન વિભાગ દ્વારા તેમજ સ્કાયમેટ દ્વારા તેમજ અનુભવીઓ તેમજ તજજ્ઞો દ્વારા વાતાવરણની સિઝનની આ સૌથી વધારે વરસાદ આવનારા સમયમાં પડશે તેવી હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી રહી છે। મિત્રો, મધ્યમ ગુજરાતમાં સિઝનનો 47.65% વરસાદ નોંધાયો છે। સૌરાષ્ટ્રમાં સિઝનનો 97.60% જેટલો વરસાદ નોંધાયો છે અને સાથે સાથે મિત્રો જોઈએ તો દક્ષિણ ગુજરાતમાં સિઝનનો 53.08% વરસાદ નોંધાઈ ચુક્યો છે। જે જોઈએ તો ગુજરાત રાજ્યમાં હજુ પણ મધ્ય ગુજરાતમાં 47.65 એટલે કે ખૂબ ઓછો વરસાદ નોંધાઈ ચુક્યો હોય, પરંતુ હવામાન વિભાગની આગાહી છે કે આવનારા સમયમાં મધ્ય ગુજરાતમાં વરસાદની જે અછત જોવા મળી રહી છે તે ખૂબ જ પૂર્ણ થશે અને સાથે સાથે મિત્રો કચ્છમાં 116% જેટલો વરસાદ એટલે કે સિઝનનો સૌથી વધારેમાં વધારે વરસાદ કચ્છમાં નોંધાઈ ચુક્યો છે તેવું હવામાન વિભાગ દ્વારા પણ આગાહી કરવામાં આવી રહી છે। મિત્રો, હવામાન વિભાગ દ્વારા હજુ પણ 22 તારીખ સુધી ગુજરાત રાજ્યમાં ખૂબ સારો વરસાદ પડે તેવી આગાહી કરવામાં આવી રહી છે। મિત્રો, આવા જ આગાહીના સમાચારો, વરસાદને અનુલક્ષીને સમાચારો, દેશ વિદેશને અનુલક્ષીને સમાચારો તેમજ કોઈ પણ પ્રકારના અનુભવને અને સાથે સાથે કંઈક જાણવા મળે તે માટેના દરેક પ્રકારના સમાચારો અમે તમારા સુધી પહોંચાડતા રહીશું। તે માટે અમારી ચેનલને અને અમને સપોર્ટ કરવા માટે સબસ્ક્રાઇબ કરશો, લાઈક કરશો અને દરેક મિત્રો સુધી આ મેસેજ પહોંચે, અમારી ચેનલ પહોંચે અને આ વિડીયો પહોંચે તે માટે શેર કરશો। જય હિન્દ, જય ભારત, ભારત માતા કી જય।